નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચબીએન ટીવી ન્યૂઝ. ની એચબીએન ટીવી ન્યૂઝ માં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાટણ થી અમારા સંવાદદાતા હિતેશ મકવાણા સાથે. પાટણ કેન્દ્રીય સાંસ્કૃતિક રાજ્ય મંત્રી અર્જુન રામ મેઘવાલના હસ્તે વીર મેઘમાયા મંદિર નું ભૂમિપૂજન. પાટણ ખાતે કેન્દ્રીય મંત્રી શ્રી સહસ્ત્રલિંગ સરોવર તથા રાણીની વાવ જેવા ઐતિહાસિક સ્થળો ઉપરાંત પટોળા હાઉસની લીધી મુલાકાત. વીર મેઘમાયા વિશ્વ મેમોરિયલ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ સેન્ટરના ખાતે કેન્દ્રીય સાંસ્કૃતિક રાજ્ય મંત્રી અર્જુન રામ મેઘવાલના હસ્તે વીર મેઘમાયા મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. પાટણ પધારેલા કેન્દ્રીય મંત્રીએ સહસ્ત્રલિંગ સરોવર રાણીની વાવ તથા પટોળા હાઉસની મુલાકાત પણ લીધી હતી. જય જય ગરવી ગુજરાતના નાદ સાથે પ્રાસંગિક ઉદબોધન કરતા કેન્દ્રીય મંત્રી અર્જુન રામ મેઘવાલને જણાવ્યું કે સામાજિક ક્રાંતિના અગ્રદૂત સમા વીર મેઘમાયાની બલિદાન ગાથાને અમર રાખવા અહીં મ્યુઝિયમ બનવું જોઈએ. કેન્દ્ર સરકારના સાંસ્કૃતિક વિભાગની ગ્રાન્ટમાંથી મ્યુઝિયમ ઉપરાંત લાઇબ્રેરી અને પાંડુલિપિ માટેનું રિસર્ચ સેન્ટર બનાવવાની દિશામાં પ્રયત્ન થવા જોઈએ. પાટણની સાંસ્કૃતિક ધરોહરની સંબંધિત સ્થળોના વિકાસ માટે કોઈ કસર નહીં છોડીએ તેવો વિશ્વાસ વ્યક્ત કરતા કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું કે હેમચંદ્રાચાર્યની આ ભૂમિ પર ગાયકવાડ શાસન પણ હતું ત્યારે આ તમામ બાબતો ઉપરાંત યુનેસ્કો દ્વારા વિશ્વ વિરાસતમાં સ્થાન પામેલી રાણીની વાવની સાથે સાથે ચાલુક્ય રાજાઓ દ્વારા નિર્મિત સહસ્ત્રલિંગ સરોવર અને તેની આસપાસના વિસ્તારના વિકાસ માટે ડિટેલ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવે જેના આધારે કેન્દ્રની ટીમ દ્વારા સર્વે કરી આગળની કાર્યવાહી હાથ ધરી શકાય. આ પ્રસંગે અમદાવાદ પશ્ચિમ મત ક્ષેત્રના સાંસદ અને વીર મેઘમાયા વિશ્વ મેમોરિયલ ટ્રસ્ટના ચેરમેન ડોક્ટર કિરીટભાઈ સોલંકીએ જણાવ્યું કે સદીઓ પહેલા સહસ્ત્રલિંગ સરોવરમાં પાણી આવે તે માટે સ્વેચ્છાએ પોતાના પ્રાણનું બલિદાન આપનારા વીર મેઘમાયાની ગાથાને ચિરંજીવી બનાવવા મેમોરિયલ ભાગરૂપે આ મંદિરનું નિર્માણ આગામી 9 માસમાં પૂર્ણ કરી દેવામાં આવશે. ડોક્ટર કિરીટભાઈ સોલંકીએ ઉમેર્યું કે આ મંદિરના ગર્ભગૃહમાં વીર મેઘમાયા ઉપરાંત સંત કબીર રવિદાસ સહિતના સંતોની મૂર્તિઓનું સ્થાપન પણ કરવામાં આવશે. સાથે ટેકરી પર આવેલા પુરાતન સ્મારકને બલિદાન સંકલ્પ સ્મારક તરીકે વિકસાવવામાં આવશે. પાટણ જિલ્લાને ભીલડી સુધી બ્રોડગેજ રેલવે લાઇન મંજૂર કરવા બદલ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરી સાંસદ ડોક્ટર કિરીટભાઈ સોલંકીએ વિશ્વ વિરાસત રાણીની વાવ, રુદ્રમહાલ અને સહસ્ત્રલિંગ સરોવર સહિતના સ્થળો અને વ્યવહાત્મક દ્રષ્ટિએ સરહદી જિલ્લો હોવાથી એરપોર્ટ બનાવવા માટે પણ કેન્દ્ર સરકાર ઉડ્ડયન મંત્રાલયમાં રજૂઆત કરી હોવાનું જણાવ્યું હતું. સાથે જ કેન્દ્ર સરકારના જળ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવનાર યોજનાઓ પૈકી કોઈ એક યોજનાનું નામ વીર મેઘમાયાના નામ પર રાખવા પણ રજૂઆત કરી હતી. વીર મેઘમાયા વિશ્વ મેમોરિયલ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ સેન્ટર ખાતે મંદિરના ભૂમિપૂજન ઉપરાંત કેન્દ્રીય મંત્રી અર્જુન રામ મેઘવાલે સહસ્ત્રલિંગ સરોવરની મુલાકાત લીધી હતી. પુરાતત્વ વિભાગના અધિકારીશ્રીઓ દ્વારા કેન્દ્રીય મંત્રીને સરોવરના ઉત્ખનન, તેની સ્થાપત્ય શૈલી અને સંલગ્ન સહિતની બાબતોથી અવગત કરાવવામાં આવ્યા હતા. કેન્દ્રીય મંત્રી અર્જુન રામ મેઘવાલે વિશ્વ વિરાસત રાણીની વાવ અને પાટણના જગ પ્રખ્યાત પટોળાનું પણ નિરીક્ષણ કરી જરૂરી માહિતી મેળવી હતી. આ પ્રસંગે વીર મેઘમાયા વિશ્વ મેમોરિયલ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ સેન્ટરના હોદ્દેદારો તથા શ્રી વીર મેઘમાયાના મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ પાટણના પ્રમુખ શ્રી મુકેશભાઈ સોલંકી અને મહામંત્રી શ્રી મહેશભાઈ સોલંકી તથા ટ્રસ્ટીઓ શ્રી પ્રવીણભાઈ સોલંકી, પૂજાભાઈ સોલંકી, અંબાલાલ પરમાર, હીરાલાલ કિરીટભાઈ પરમાર તેમજ સામાજિક અગ્રણીઓ અને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાટણના સાંસદ સભ્ય ભરતસિંહજી ડાભી, જિલ્લા સંગઠન પ્રમુખ દશરથજી ઠાકોર, પૂર્વ મહામંત્રી કેસી પટેલ, અસર્વ મત વિસ્તારના ધારાસભ્ય અને ટ્રસ્ટના વાઇસ ચેરમેન પ્રદીપભાઈ પરમાર, કોડીનાના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ સંસદીય સચિવ છેડી પરમાર સહિતના મહાનુભાવો તથા પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. ફરી મળીશું નવા સમાચારો સાથે. અમારા સંવાદદાતા જગદીશભાઈ સોલંકી સાથે આપ જોતા રહો એચબીએન ટીવી ન્યૂઝ. મેં પાટણ મેં જો મેં જાણ પાયા હું અબ તક યુનેસ્કો કી વર્લ્ડ હેરિટેજ સાઇટ રાણ કી વાવ ભી યહાં હૈ, વીર મેઘમાયા કી ટેકરી મંદિર, ઉનકા જો બલિદાન કી ગાથા ભી યહાં હૈ. હેમચંદ્ર સૂરી જી જો જૈન સત્તાચારી હુએ, ઉનકી વ્યાકરણ કે માધ્યમ સે ઉન્હોને જો પૂરે સંસાર કો જૈન દર્શન કે બારે મેં બતાયા, સ્વતંબર જૈન સંઘ મેં ઉનકા બડા નામ હૈ, ઉનકા ભી સ્થાન પાટણ હૈ. તો એસે કઈ ચીજે, ઓર જબ મેં આજ વરિષ્ઠ નાગરિક જનો સે બાત કર રહા થા પાટણ કે, તો યહાં પુરાણા જૈન સાહિત્ય ભી હૈ, યહાં સયાજીરાવ ગાયકવાડ બડોદા મહારાજા કા ક્ષેત્રાધિકાર કા એરિયા થા, તો ઉનસે સંબંધિત લાઇબ્રેરી ભી હૈ,
और ऐसे बहुत से ऐसे प्रकल्प हैं, मॉन्यूमेंट्स हैं, जिन पे संस्कृति मंत्रालय काम करेगा।